નો ડ્રગ્સ કેમ્પેઇન દ્વારા રાજકોટના યુવાનોએ આશરે 17,000 ફૂટની ઊંચાઈ પર તિરંગો લહેરાવ્યો છે. અત્યારના યુવાનો જે વ્યસનની ભૌતિક સુવિધાઓ માણવામાં વ્યસ્ત છે, ત્યારે રાજકોટના યુવાનોની આ અનોખી પહેલે રાજકોટ સહિત ગુજરાતનું નામ રોશન કર્યું છે. જૈન, મારું નામ જયપાલસિંહ ભાટી છે. ઇન્ડિયામાં વધતા ડ્રગના એબ્યુઝને જોઈને ગુજરાતના 13 યુવાનોની ટીમે હિમાચલ પ્રદેશમાં આવેલ માઉન્ટ યુનિયન પીક સર કર્યું છે. આ 13 યુવાનોની ટીમમાં 4 લોકો રાજકોટથી પણ હતા, જેનું નામ મિહિર ચૌહાણ, મિત સિદ્ધપુરા, અતુલ રામાણી અને ગૌરંગ પુરોહિત છે. આ પૂરું એક્સપિડિશન જે છે ઇન્વિન્સિબલ એનજીઓ, જે કે ઇન્ડિયાની લાર્જેસ્ટ ચેકિંગ ઓર્ગેનાઇઝેશન છે, એમને આયોજિત કરેલું હતું. પૂરા એક્સપિડિશનનો મૂળ સંદેશ નો ડ્રગ્સ કેમ્પેઇન જે છે એ ફેલાવવાનો છે. નો ડ્રગ્સ કેમ્પેઇન જે છે એક ઇન્વિન્સિબલ એનજીઓનું જ ઇનિશિયેટિવ છે, જેની અંદર જેટલા પણ ટીનેજર્સ છે જે ડ્રગના સંક્રમિત થાય છે એમને દૂર કરવા માટે અમે લોકો મોટિવેટ કરીએ છીએ. યુનમ એક્સપિડિશન જે છે, યુનમ પીક જે છે એ હિમાચલ પ્રદેશમાં સ્થિત છે અને આ ઓલમોસ્ટ લેહ અને હિમાચલ પ્રદેશના બોર્ડરમાં જ આવેલ છે. એના કારણે જે ઓક્સિજન લેવલ છે એ બહુ જ લો હોય છે. સ્પેસિફિક આ એક્સપિડિશન માટે બધા યુવાનોએ 2 મહિનાની સતત ટ્રેનિંગ કરી હતી, જેની અંદર પુલઅપ, પુશઅપ્સ, મતલબ કે ફિઝિકલ એક્ટિવિટીઝ, એની સાથે સાથે યોગ અને પ્રાણાયામ પણ એ લોકો રેગ્યુલર કરતા હતા. બિંગ અ બોર્ડર એરિયા, આ એરિયામાં ઓક્સિજન લેવલ લો હોવાના કારણે એક્લમેટાઇઝેશન પ્રોસેસ જે છે બહુ જ ઇમ્પોર્ટન્ટ હતી. 5 જૂન 2024 અમે ઇન્વિન્સિબલના મનાલી બેઝ કેમ્પથી આ એક્સપિડિશનની શરૂઆત કરી હતી. ફર્સ્ટ ડે જે હતી એ અમારી બેઝિક ટ્રેનિંગ અને એક્લમેટાઇઝેશન પ્રોસેસ અમે પૂરી કરી હતી. એના પછી અમે લોકો ઓલમોસ્ટ 15,000 ફીટ ઉપર ગયા હતા. ત્યાં અમારું એડવાન્સ બેઝ કેમ્પ હતું, જે ભરતપુર કરીને જગ્યા છે ત્યાં છે. યુનમ સ્પેસિફિકની વાત કરું તો એ જે પીક છે એનું ટેરેન જે છે બહુ ડિફરન્ટ છે કમ્પેર ટુ મનાલી અને હિમાચલના બાકી બધા પીક્સમાં. ટોટલી એ મોરેન એરિયા હોય છે, એટલે કે પથરીલો વિભાગ છે પૂરો. એની સાથે જ્યારે અમે લોકો એડવાન્સ બેઝ કેમ્પ જે કે 17,000+ ફીટ ઉપર હતું, એના પછી સ્નો પણ ત્યાંથી શરૂ થઈ ગયો હતો. સો ઇટ વોઝ વેરી ટફ ફોર ઓલ ધ ક્લાઇમ્બર્સ. જ્યારે અમે લોકો સમિટ કરવા ગયા, સમિટનું જે પુશ હતો એ ઓલમોસ્ટ 7-8 કલાકનો કન્ટિન્યુઅસલી ટ્રેક હતો અને 11 તારીખે અમે સવારે લગભગ 8 વાગે સબમિટ કર્યું હતું અને પીક ઉપર તિરંગો લહેરાવ્યો હતો. એક સર્વે પ્રમાણે ઇન્ડિયામાં 1.5 કરોડથી વધારે ટીનેજર્સ જેમની ઉંમર 10-17 વર્ષ છે એ લોકો ડ્રગના શિકાર છે. અમે આ એક્સપિડિશન સ્પેસિફિકલી ટીનેજર્સને જ મોટિવેટ કરવા માટે કરેલ છે, જેનાથી એ લોકો ડ્રગથી દૂર રહે અને દેશને એક ઉજ્જવળ ભવિષ્ય તરફ ઢાળે. Say no to drugs, yes to life. Jai Hind. મહેનત એટલી ખામોશીથી કરો કે તમારી સફળતા શોર મચાવી દે. અત્યારે ભારત વિશ્વગુરુ હોવાની ઓળખ સમગ્ર વિશ્વમાં પ્રસારી રહ્યું છે, ત્યારે આપણા ગુજરાતનો ફાળો પણ અનન્ય છે. આપણા ગુજરાતના 13 સાહસિક યુવાનોએ હિમાચલના સૌથી મુશ્કેલ ગણાતા એવા માઉન્ટ ફ્રેન્ડશિપ ઉપર ચઢાણ કર્યું છે, કે જેની ઊંચાઈ આશરે 17,300 ફૂટની હતી. ત્યાં જઈને સફળતાપૂર્વક આરોહણ પૂર્ણ કર્યું છે અને ત્યાં જઈને નો ડ્રગ્સ કેમ્પેઇનનો સંદેશ આપ્યો છે. ઇનવિઝિબલ એનજીઓ છે એ ભારતનું સૌથી મોટું ટ્રેકિંગ એન્ડ એડવેન્ચર ઓર્ગેનાઇઝેશન છે, કે જેના દ્વારા આ યુવાનોને 2 મહિના સુધી સતત કન્ટિન્યુ તાલીમ આપવામાં આવી, કે જેમાં દરરોજ એમને 5 કિલોમીટરનું રનિંગ, યોગા, પ્રાણાયામ અને સામાન સાથેની ચડ ઉતરની પ્રેક્ટિસ કરાવવામાં આવી અને સાથે ટેકનિકલ તાલીમો માટે તેમને વિડીયો લેક્ચર્સ પણ પ્રોવાઇડ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ શારીરિક કસોટી પછી 13 યુવાનો સિલેક્ટ થયા હતા અને આપણે ગર્વ સાથે કહી શકીએ કે આ 13 યુવાનોમાંથી 4 યુવાનો આપણા રાજકોટના હતા. તમને આ કાર્ય કેવું લાગ્યું અમને જણાવજો અને આવા વધુ વિડીયોઝ માટે જોડાયેલા રહો અવર રાજકોટ સાથે. વધુમાં અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, કે જેથી અમારા આવતા દરેક નવા વિડીયો તમારા સુધી સૌથી પહેલા પહોંચી જાય.